વેલકમ ટુ જીનિયસ ક્લાસીસમાં હું અતુલ પટેલ તમામ વિદ્યાર્થીઓ મિત્રો હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ 9 મેથ્સ રેખાઓ અને ખૂણાઓ મિત્રો આજે આપણે બે સમ્સ કરીએ. બરાબર છે? બે રેખા છે, AB અને CD નામની બે રેખા છે. જોજો પહેલો દાખલો કરીએ. આ AB રેખા અને આ CD રેખા. AB રેખા અને CD રેખા બે સમાંતર રેખા છે. AB રેખા અને CD રેખા એકબીજાને છેદે નહીં તે રેખાને સમાંતર રેખા કહેવાય. AB રેખા CD રેખા છે APQ 50 APQ કેટલો 50 PRD કેટલો 127. તો x અને y શોધો. આ કોણ x અને આ કોણ y શોધો. બરાબર છે? એટલે બે રેખા સમાંતર છે. એટલે AB અને CD બે રેખા સમાંતર છે. એની વચ્ચે ત્રિકોણ PQR છે. એમાં APQ 50 આપેલો છે, PRD 127 આપેલો છે. તો x અને y શોધો. બરાબર છે? આકૃતિ તમને પરીક્ષામાં દોરેલી જશે. આપણે આ રીતે શું થોડું શોધવું પડે. બરાબર છે? ચાલો તો પહેલું ચીજ મિત્રો શું થાય? અહીંયા APQ, અહીંયા શું થાય કે ખૂણો APQ અને ખૂણો PQR બંને કેવા છે? બરાબર. કેમ બરાબર? આ APQ અને PQR કેમ બરાબર છે? કૌંસમાં લખવાનું કે યુગ્મ કોણ કેવા છે? એકરૂપ. કોણ APQ અને PQR આ બંને ખૂણા કેવા છે? યુગ્મ કોણ કેવા? એકરૂપ. એટલે બંને માટે શું? APQ બરાબર કેટલા? 50 માટે PQR બરાબર બી કેટલા? 50. એટલે x માં 50 આવી ગયો. બરાબર છે? APQ બરાબર 50 માટે PQR બી 50 આવી ગયો. ચાલો હવે કોણ જોઈએ? y. એટલે માટે શું? x બરાબર કેટલો? 50. x 50 આવી ગયો. હવે કોણ શોધવાનું? આ PRD અને PRQ કહેવાય રેખિક જોડ ને. એટલે અહીંયા લખવાનું શું? PRD વત્તા PRQ બરાબર 180. કેમ 180? કે PRD અને PRQ આમ શું? PRD અને PRQ એ બંને રેખિક જોડના ખૂણા કહેવાય ને. રેખિક જોડના ખૂણાનો સરવાળો કેટલો? 180. એટલે આ 127 છે તો 180 માંથી 27 જાય કેટલા રહી? 53. 180 માંથી 127 જાય કેટલા રહી? 53. એટલે આ બે રેખિક જોડના ખૂણા ઊંધો ટી. રેખિક જોડના ખૂણાનો સરવાળો 180. એટલે કે PRD વત્તા PRQ બરાબર 180. એમાં PRD કેટલો છે? 127. તો PRQ 180 બેઠો લખી દો. ચાલો હવે હું માટે શું લખાય કે PRQ બરાબર 180 માઈનસ 127. 180 વત્તા 127 પેલી જવું છે 127. માટે PRQ બરાબર કેટલો થાય? 53. PRQ કેટલો થાય? 53. એટલે 100 ટૂંકમાં શોર્ટકટ સિમ્પલ. આ બેનો સરવાળો 180 માંથી 127 જાય કેટલો રહે? 53. કેટલો રહે? 53. એટલે આ 53 રહ્યો. x કેટલો આવ્યો? 50 રહ્યો. x કેટલો આવ્યો? 50 રહ્યો. તો આપણે y કેટલો થાય? તો ત્રણ ખૂણાના માપનો સરવાળો કેટલો? 180. ત્રિકોણના ત્રણ ખૂણાનો માપનો સરવાળો 180. એટલે શું લખવાનું? આ 50 વત્તા 53 વત્તા y બરાબર 180. સો 50 વત્તા 53 વત્તા y બરાબર 180. તો આ બેનો સરવાળો કેટલો થાય? 103. આ બેનો સરવાળો કેટલો થાય? 103. 50 ને 53 કેટલા? 103. 180 માંથી y બાદ કરો. માટે અહીંયા લખવાનું નીચે શું લખવાનું? y બરાબર 180 માઈનસ 103. y બરાબર 180 માઈનસ 103 થાય ને? 180 માઈનસ 103 બરાબર છે? એટલે કેટલા થાય? 77. કેટલા થાય? y બરાબર 77 આવી ગયો.
ફરી એકવાર કે APQ અને PQR એ APQ અને PQR APQ PQR આ બે યુગ્મ કોણ કહેવાય? યુગ્મ કોણ કહેવાય? એકરૂપ. APQ 50 તો PQR કેટલો? 50 માટે x બરાબર 50. વળી PRD અને PRQ બરાબર એ રેખીય જોડના ખૂણાનો સરવાળો 180. PRD બરાબર 127 તો PRQ કેટલો? 53. બરાબર છે 53. એટલે PRQ બરાબર શું? 180 - 127 એટલે કેટલા આવે? 53. એટલે આ કેટલા? બેનો સરવાળો 180 127 જાય એટલે 53. વળી y + 50 + 53 બરાબર 180. બરાબર. હવે ત્રણ ખૂણાનો સરવાળો 180 180 એટલે y 180 - આ બે ત્રણ ત્રણ સરવાળો 180 180 માંથી 103 આ બે લઈ લીધા તો y કેટલો? 180 માંથી 103 જાય y કેટલો આવે? 77. એટલે y બરાબર 180 - 103 એટલે કેટલો આવે? 77 આવે. કેટલો આવે? 77 આવે. બરાબર છે. તો મિત્રો આ રીતે આપણે શું આ પ્રથમ સમ કર્યો. હવે આપણે બીજો સમ કરીએ. બરાબર છે. એટલે મિત્રો બહુ વધારે લેક્ચર બનાવવામાં મજા નહીં આવી. એક જ સમમાં બે દાખલા થઈ ગયા આરામથી. બરાબર છે. હવે બીજા સમમાં શું છે મિત્રો? આ બધા પરીક્ષામાં પૂછાય છે કે ત્રિકોણ PQR છે. PQR આ રીતે PQR છે. બાજુ QP ને અને RQ ને QP અને RQ ને S અને T સુધી લંબાવેલા છે. કોની સુધી? S અને T સુધી લંબાવેલા છે. ત્રિકોણ PQR માં બરાબર છે. આ QP કિરણ અને RQ કિરણ ને અનુક્રમે S અને T સુધી લંબાવેલા છે. એટલે RQ ને S T સુધી લંબાવેલા છે, RQ કિરણ ને T સુધી લંબાવેલા છે અને QP કિરણ ને S સુધી લંબાવેલા છે. એટલે આ RQ ને T સુધી QP ને S સુધી લંબાવેલા છે. એટલે આકૃતિ આવી બને. આકૃતિ શું આવી બને છે? રેડી? ઓકે. તો ફરી એકવાર કે ત્રિકોણ PQR માં આ QP કિરણ અને આ RQ કિરણની અનુક્રમે S અને T સુધી લંબાવેલા છે. QP કિરણને S સુધી અને RQ કિરણને T સુધી લંબાવેલા છે. SPR 135 બહિષ્કોણ 135. બરાબર છે. આ પણ બહિષ્કોણ જ કહેવાય. બરાબર કે SPR 135 અને PQT 110. તો આપણે PRQ શોધવાના છે. આ ખૂણો શોધવાનો છે. બહુ સિમ્પલ. કોણ? જો આ રેખીય જોડ કહેવાય. રેખીય જોડના ખૂણાનો સરવાળો કેટલો? 180. એટલે કોણ? SPR અને RPQ સરવાળો 180 થાય. લખવાનું SPR વત્તા RPQ બરાબર 180. કૌંસમાં શું? રેખિક જોડ SPR અને RPQ રેખિક જોડ થયો. રેખિક જોડ સરવાળો કેટલો? 180. તેમાં SPR કેટલો છે? 135. તો RPQ કેટલો થાય? 135 પેલી સાઈડ માટે RPQ 180 - 135. ચાલો કેટલા રહી? 40. એટલે 45. કેટલા રહી? 45. જરાક જોઈ લેજો, બાકી જોઈ લેજો. 35 ને 40 ને 180. રેડી? RP કેટલો આ કેટલો આવ્યો? 45 આવ્યો. કેટલો આવ્યો? 45. વળી આ PQT અને PQR કેટલો? PQT વત્તા PQR બરાબર 180. કોણ? આ રીતે. આમ કોણ? આમ PQT અને PQR. PQR આવી બને T. PQT PQR બને T ઊંધો T અને એનો સરવાળો પણ 180. આ કેટલો? 110. આ કેટલો આવે? 70. રેખિક જોડના ખૂણાનો સરવાળો કેટલો? 180. એ પણ કેટલો આવે? 70 આવે. બરાબર છે. ચાલો એટલે હવે જોઈ લેજો. કૌંસમાં લખી દેવાનું શું? રેખિક જોડ કઈ? PQT અને PQR રેખિક જોડના ખૂણાનો સરવાળો કેટલો? 180. એમાં PQT કેટલો? 110. માટે PQR બરાબર 180.
માટે PQR બરાબર શું 180 માઇનસ 110 અને PQR કેટલો થાય 70. ચાલો 70 આવ્યો. ડાયરેક્ટ બી આવડે મિત્રો. આ બેનો સરવાળો 180 t બને 180 માં 135 જાય 45. આ બે ઉલટો t બને આ બેનો સરવાળો 180 180 માં 110 જાય કેટલો 70. ચાલો વળી હવે આ જોઈએ છે આ કોણ PRQ વળી ત્રિકોણના ત્રણ કોણનો આપણો સરવાળો 180 ને એટલે લખવાનું માટે ખૂણો PRS બરાબર 180 માઇનસ 70 ને 4 કેટલા 11 115 115 કેટલા થાય 65 પડી. ત્રણ ખૂણાનો માપનો સરવાળો કેટલો 180. હું ડાયરેક્ટ લખું છું કે ખૂણો P વત્તા ખૂણો R વત્તા ખૂણો S ખૂણો P વત્તા ખૂણો Q વત્તા R બરાબર 180. P વત્તા R વત્તા P વત્તા R વત્તા Q 180. એમાં P અને Q કેટલો 7 ને 4 11 110 ને 5 15 115 એટલે ત્રણે ત્રણનો સરવાળો 180 માંથી આ બે થઈને 115 લઈ લીધા તો આ કેટલા આવે 115 એક કેટલા આવે 65 પડી. ખૂણો P વત્તા ખૂણો Q વત્તા ખૂણો R 180. એમાં P અને Q થઈને કેટલા 70 ને 40 45 115 એટલે 180 માંથી 115 જાય કેટલા રહે 65 એટલે PRQ કેટલા થાય 65. તો આ રીતે મિત્રો શું છે આ તમને આકૃતિ આપી દીધેલી છે. ફરી એકવાર ત્રિકોણ PQR છે એમાં RQ કિરણ T સુધી લંબાવેલું છે QP કિરણ S સુધી લંબાવેલું છે SPR બરાબર 135 PQT બરાબર 110. તો આપણે ખૂણો R શોધવાનો છે. ચાલો આ બે રેખિક જોડ SPR અને RPQ રેખિક જોડના ખૂણાનો સરવાળો 180 એમાં 135 તો RPQ કેટલો થાય 180 માંથી 135 એટલે કેટલો 45. વળી PQT અને PQR રેખિક જોડના ખૂણા સરવાળો 180 તો PRQ કેટલો 110 તો PQ કેટલો 110 માઇનસ 180 કેટલો થાય 70. વળી આ 45 70 તા કેટલો થાય 180 માંથી આ બેનો સરવાળો 115 બાદ તો કેટલા થાય 65. તો આ રીતે મિત્રો આ બે સમ્સ એક જ લેક્ચરમાં થઈ ગયા. આશા રાખું ચોક્કસ તમને આવડી ગયું હશે. થેન્ક યુ વેરી મચ.